ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. જેનીસ કિચનમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે પટ્ટા વાલોળ. પટ્ટા વાલોળ ઘણા બધા લોકો બનાવતા જ હશે, પણ હું છે ને આ વાલોળ ભરેલી બનાવું છું. તો ભરેલી પટ્ટા વાલોળ કઈ રીતે બનાવીને એની રેસીપી હું આજે તમને બતાવીશ. આ વાલોળ છે એ 150 ગ્રામ મેં લીધી છે અને સારી રીતે ધોઈ લીધી છે. હવે આને એક જ બાજુથી આપણે નસ કાઢી લઈશું અને છેડેથી પણ કાપી લઈશું અને પછી મસાલો તૈયાર કરીએ. જો આ રીતે આપણે છેડેથી કાપી લઈશું અને આ રીતે એની રગ કાઢી લેવાની છે. એક જ સાઈડથી કાઢીશું, જે સાઈડથી આપણે વાલોળ ભરવાની છે ને એ સાઈડથી જ, અને એક સાઈડથી આ રીતે ખોલી લેવાની. આ રીતે અંદરથી ખરાબ હોય તો જોઈ લેવાની. આ રીતે બધી વાલોળ કરી નાખો. બધી વાલોળને આપણે નસ કાઢી લીધી અને આ રીતે ખોલી લીધી છે. હવે મસાલો તૈયાર કરી લઈએ. ખાંડણીમાં મસાલો તૈયાર કરશું. તો આ 15થી 20 કળી જેટલું લસણ લીધું છે. વાલોળમાં લસણ થોડુંક વધારે હોય તો સારું લાગે. સ્વાદ પ્રમાણે મીઠું નાખશું અને હવે આને ઝીણું ખાંડી લઈશું. લસણ સરસ ઝીણું ખંડાઈ ગયું છે. હવે મસાલા નાખી દઈશું. મસાલા આપણે સાદા સિમ્પલ જ નાખવાના છીએ. 5 ચમચી જેટલી હળદર નાખી છે, 1 ચમચી ધાણા જીરું, 2 ચમચી મરચું નાખશું. વાલોળનું શાક થોડુંક તીખું હોય ને એટલે સારું લાગે એટલે 2 ચમચી નાખીશું. થોડુંક પાણી એડ કરશું, 2 ચમચી જેટલું, અને હવે આ બધું મિક્સ કરી લઈશું. આમાં આપણે એકદમ સાદા સિમ્પલ જ મસાલા નાખેલા છે. કોઈ પણ બીજી સિંગદાણા કે એવું કાંઈ વસ્તુ નાખી નથી. આ સાદી સિમ્પલ વાલોળ હોય ને ભરેલી એ જ સરસ લાગે. અને એકદમ સરસ મસાલો તૈયાર કરી લઈએ. સિંગદાણા જો તમને ફાવતા હોય તો ન ખાય, પણ સાદું સિમ્પલ જ વધારે સારું લાગે છે આ સબ્જી. તો મસાલો સરસ તૈયાર થઈ ગયો છે. હવે આપણે વાલોળમાં ભરી લેવાનો છે. આ એકદમ ટેસ્ટી લાગશે. જેટલો સિમ્પલ મસાલો હોય ને એટલી સરસ ટેસ્ટી વાલોળ બને. તો આ રીતે આપણે હાથેથી જ ભરી લઈશું. આ રીતે થોડીક દબાવી દેવાની. ઘણા આના ટુકડા કરીને પણ બનાવતા હોય, પણ ભરેલી વાલોળ હોય ને બહુ ટેસ્ટી બને છે. ના બનાવતા હોય તો ક્યારેક ટ્રાય કરજો. અને એકદમ ઝડપથી પણ બની જાય. આના બી કાઢવાના નથી, બી એમ જ રાખવાના. એ બી પણ ખાવામાં સરસ લાગે. આ રીતે આપણે બધી વાલોળ ભરી લઈએ. તો બધી જ વાલોળ આપણે ભરી લીધી છે અને આટલો મસાલો બચી ગયો છે. એનો આપણે વઘારમાં ઉપયોગ કરવાનો છે. અને આ એક મેં દેશી ટમેટું મોટી સાઈઝનું છે ને એને સમારી લીધું છે. વાલોળના શાકમાં હંમેશા દેશી ટમેટાનો જ ઉપયોગ કરવાનો, એટલે બહુ ટેસ્ટી બનશે. તો હવે આપણે વઘાર કરી લઈએ. ઉપર પેન રાખી દીધું છે. એમાં 3 ચમચી જેટલું તેલ લઈશું. તેલ થોડુંક વધારે જ નાખવાનું છે. આમાં 1 ચપટી જેટલી હિંગ નાખશું. હવે વધેલો મસાલો હતો એ નાખશું. નાખી દઈશું. મિક્સ કરશું અને ટામેટા થોડાક સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આને પાકવા દઈશું. ટામેટા સોફ્ટ થઈ ગયા છે અને તેલ પણ ઉપર આવી ગયું છે. ગેસનો તાપ ધીમો રાખવાનો છે. આપણે આમાં વાલોળ એડ કરવાની છે અને આપણે એકદમ ધીમા ધીમા હાથે હલાવવાની છે એટલે છૂટી ના પડી જાય. બધી જ વાલોળ આપણે એડ કરી દીધી છે. હવે એકદમ હળવેળવાને હલાવીશું, વિખાઈ ના જાય ને એ રીતે, એટલે મસાલો બહાર નીકળી જાય. બસ આ 1 થી 2 વખત આ રીતે હલાવી લઈશું, પછી આને હલાવવાની નથી. બધી બાજુ મસાલો એકદમ સરસ મિક્સ થઈ જાય ને ત્યાં સુધી હલાવશું.
અને ઝડપથી પાકી જશે, વાર પણ નહીં લાગે. સરસ મિક્સ થઈ ગઈ છે. એમાં થોડું જ પાણી એડ કરશું, 1 ગ્લાસ જેટલું. વાલોળું ખાલી બાકી છે ને એટલું જ. ઢાંકી અને 10 મિનિટ સુધી એકદમ ધીમા તાપે પાકવા દેવાની છે. 10 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે વાલોળનું શાક ચેક કરી લઈએ. તો બસ તૈયાર છે વાલોળનું શાક. આ રીતે થોડીક જ ગ્રેવી રાખવાની છે, વધારે ગ્રેવી વાળું નથી કરવાનું. આ રીતે વાલોળ પણ સરસ પાકી ગઈ છે અને સાવ સોફ્ટ પણ નહીં થવા દેવાની. થોડીક અધકચરી પાકેલી હોય ને એ રીતની હોય ને એટલે સરસ થાય. તો બસ આ વાલોળનું શાક તૈયાર છે અને આપણે સર્વ કરી લઈએ. આ ભરેલી વાલોળનું શાક બાજરીના રોટલા સાથે કે રોટલી સાથે અથવા તો પરાઠા સાથે તમે ખાઈ શકો છો. બધા સાથે સરસ જ લાગશે. આ જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું આ શાક બને અને નાના મોટા બધાને ભાવશે આ શાક. તો કેવી લાગી તમને મારી આ રેસીપી તે મને કમેન્ટમાં જરૂર કહેજો. અને જો તમને મારી રેસીપી પસંદ આવી હોય ને તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો નજીકથી પણ બતાવું કે કેવું લાગે છે આ શાક. અને સુગંધ તો એટલી સરસ આવે છે, બહુ જ સરસ. ફરી મળીશું નવી રેસીપી સાથે. બાય.